गुड मॉर्निंग स्टूडेंट्स, आज आप ब्लेक बक में रेड टोन और जलेबी अभ्यास करूँ। जलेबी नाम जो है कि जेना जेने खाई लेता बाड़क ने शू थे, एक नानो बाड़क एट के स्कूल में भरत पांचमा धोरण बाड़क है, जैसे गवर्मेंट स्कूल में भरी रो तेरे एना फाधर तेने फी भरवा 4 रुपया आपे छे। जयरे स्कूल में जाए तेरे एने खबर पड़े कि जे शिक्षक अमारी फी लेवाना छे ते शिक्षक आज रजा उपर छे, अने रजा उपर होवाथी तेना खिस्सा में आखो दिवस फीना 4 रुपया छे खखड़िया करे छे, अवाज करे छे। तेरे जयरे स्कूल छूटे छे ने ते घरे जतो होय छे तेरे ए 4 सिक्का एटलो बधो अवाज करे छे, अने तेने वारंवार एवुं शीखवाडे छे कि आ पैसाथी तू आ सरस जलेबी छे ने खाई ले, અને છોકરો વારંવાર ના પાડે છે પણ અંતે તૈયાર થઈ જાય છે અને 4 રૂપિયા વાપરી નાખે છે જલેબી ખાવામાં। તેને મનમાં એવું છે કે બીજા દિવસે એને સ્કોલરશીપ મળશે અને એ સ્કોલરશીપમાંથી એ ફી ભરી દેશે, પરંતુ સ્કૂલમાં જાય છે ત્યારે જાહેરાત એવી થાય છે કે જે સ્કોલરશીપ આ મહિને મળવાની હતી હવે આવતા મહિને મળશે, એટલે બાળકને તો એકદમ માથું ચક્કર આવે એવું થવા લાગ્યું, કારણ કે ગભરાઈ જાય છે હવે ઘેર જઈને પેરેન્ટ્સ જોડે ફરી પૈસા કેવી રીતે માંગવા, અને કઈ રીતે કહેવું કે મેં તો આ 4 રૂપિયા વાપરી નાખ્યા છે, જે આપણે આ પાઠમાં જોઈશું। તો પાઠનું નામ છે ઓ જલેબીસ। તમે ચિત્રમાં પણ જુઓ છો કે બાળક છે એને એક પથ્થર નીચેથી જીવડું નીકળે છે અને બાળક ગભરાઈ જાય છે અને છેલ્લે ખબર પડી જાય છે કે શું જુટકું બોલે હતો। આઈ વોઝ ઇન ધ 5th સ્ટાન્ડર્ડ એટ ધ ગવર્મેન્ટ સ્કૂલ। ગવર્મેન્ટ સ્કૂલ એટલે સરકારી જે શાળા હોય ને એ શાળાની અંદર હું 5મા ધોરણમાં ભણતો હતો। વન ડે એક દિવસ આઈ વેન્ટ ટુ સ્કૂલ વિથ 4 રૂપીઝ ઇન માય પોકેટ ટુ પે ધ સ્કૂલ ફીસ। એક દિવસ હું 4 રૂપિયાની સાથે સ્કૂલમાં ગયો। તેની સાથે સ્કૂલમાં ગયો તો 4 રૂપિયાની સાથે ઇન માય પોકેટ, તેના માટે 4 રૂપિયા હતા, તો ટુ પે ભરવા માટે શું ભરવાનું હતું સ્કૂલ ફીસ। વેન આઈ ગોટ ધેર, ગોટ એટલે પહોંચ્યો, જ્યારે હું ત્યાં પહોંચ્યોને મેં જોયું, આઈ ફાઉન્ડ મને ખબર પડે, ધ ટીચર હુ કલેક્ટેડ ધ ફીસ, જે શિક્ષક અમારા બધાની ફીસ ઉઘરાવે છે, જેમનું નામ છે માસ્ટર ગુલામ મોહમ્મદ, વોઝ ઓન લીવ, લીવ એટલે રજા ઉપર। અહીંયા છોડી દેવાની પણ એ શિક્ષક આજે રજા ઉપર છે એટલે નથી આવે સ્કૂલે, સો ધ ફીસ વુડ બી કલેક્ટેડ ધ નેક્સ્ટ ડે, માટે એવું કહેવામાં આવ્યું કે આ જે ફી આજે ઉઘરાવાની છે તે ફી હવે આવતીકાલે લેવામાં આવશે। ઓન થ્રુ ધ ડે, અને આખો દિવસ, ધ કોઈન સિમ્પલી સેટ ઇન માય પોકેટ, સીટ એટલે બેસો એટલે સેટ એટલે મૂકવા છે, સીટ સેટ સેટ, આખો દિવસ સિક્કાઓ છે ને મારા પોકેટમાં સાંભળી રહ્યા, બટ વન સ્કૂલ ગોટ ઓવર, અને જેવી શાળા પૂર્ણ થઈ એન્ડ આઈ વોઝ ઓન માય વે, અને હું મારા રસ્તેથી જઈ રહ્યો હતો, ધે બિગેન ટુ સ્પીક, બિગેન એટલે શરૂ કરો, બિગેન એનું ભૂતકાળ થશે બિગેન અને ભૂતકાળ થશે બિગન, તરત જ સિક્કાઓએ બોલવાની શરૂઆત કરી, સ્પીક એટલે બોલવું, સ્પીક સ્પોક સ્પોકન, સ્પીક સ્પોક અને સ્પોકન, તરત સિક્કા બોલવા લાગ્યા કારણ કે હવે તો કોઈ કહેના નથી, અવાજ કરવાનો કે બંધ કરો, ઓલ રાઈટ કોઈન્સ ડુ નોટ ટોક, આપણને બધાને ખબર છે સિક્કાઓ બોલે નહીં, પણ આ એક વાર્તા છે, કાલ્પનિક વાર્તામાં સિક્કા બોલે છે, ધે જિંગલ ઓર ગો ખલક ખલક, જિંગલ એટલે અવાજ કરો, જે સિક્કા આપણે ખખડાઈએ ને અને જે અવાજ થાય ને એને કહેવાય જિંગલ અથવા તો ખનક ખનક એવું કહેવાય છે, સાઉન્ડ ઓફ જિંગલિંગ ઓફ કોઇન્સ, બટ ધેટ ડે એકચ્યુઅલી સ્પોક, પરંતુ એ દિવસે તો તે ખરેખર બોલતા હતા, વન કોઇન સેડ વોટ આર યુ થિંકિંગ અબાઉટ ધોઝ પ્રાઇસ હોટ જ્વેલરીઝ, અને એક ઓલ્ડ એટલે એક સિક્કો તેમાંથી બોલે છે કે આ જે ગરમ ગરમ જલેબી છે ને એના વિશે તારો શું વિચાર છે,
જલેબી ઇઝ આર મીન ટુ બી ઇટન. આપણને બધાને ખબર છે કે જલેબી ના માંગતા આપણા બધાના મોંમાં પાણી આવી જાય, અથવા તો ખબર છે કે જલેબી એટલે ખાવાની આઈટમ અથવા તો સ્વીટ્સ છે. એન્ડ નો ઓનલી ધોઝ વિથ મની ઇન ધેર પોકેટ કેન ઇટ ધેમ. અને એ સિક્કો એમ પણ કહે છે કે આ ખાવી હોય ને તો તારા ખિસ્સામાં જે પૈસા છે એનાથી તું ખાઈ લે. લુક હિયર યુ ફોર રૂપીઝ આઈ સેડ ટુ ધેમ. અને છોકરો છે ને પેલા ચારે ચાર સિક્કાઓને કહે છે કે તમે ચાર છો પણ બોલશો ને જુઓ તરફ, આઈ એમ એ ગુડ બોય, હું એક સારો છોકરો છું. ડોન્ટ મિસગાઈડ મી, તમે મને ગેરરસ્તે દોરશો નહીં. મિસગાઈડ એટલે ગેરરસ્તે. તમે મને ગેરરસ્તે ના લઈ જાઓ તો બીજું ના શીખવાડો, હું એક સારો છોકરો છું. ઓર ઇટ વોન્ટ બી ગુડ ફોર યુ, અને માની લો કે હું ચાર રૂપિયા વાપરી નાખીશ ને તો તમારા માટે પણ સારું નથી. બિસાઇડ્સ યુ આર માય ફીઝ રૂપ ફીસ મની, તમને ખબર છે કે તમે મારા ફીના રૂપિયા છો. ઇફ આઈ સ્પેન્ડ યુ ટુડે, સ્પેન્ડ એટલે વાપરી નાખવું અથવા તો ખર્ચી નાખવું, સ્પેન્ડ એટલે વાપરવું. જો હું તમને આજે ચારે ચારે વાપરી નાખીશ તો આવતીકાલે શું કરીશ? Then, how shall I show my face to Master Ghulam Mohammad in school tomorrow? તો પછી આવતીકાલે તમારો એટલે આવતીકાલે હું સ્કૂલમાં જઈને માસ્ટર ગુલામ મોહમ્મદને મારો ફેસ કઈ રીતે બતાવીશ જો હું આજે જ વાપરી નાખીશ તો ચારે ચાર સિક્કાઓને? તો આજે શું ચાલીશું પહેલાં એકવાર આપણે જોઈ લઈશું. છોકરો શું કહે છે? આઈ વોઝ ઇન ધ ફિફ્થ સ્ટાન્ડર્ડ એટ ધ ગવર્મેન્ટ સ્કૂલ, હું પાંચમા ધોરણમાં સરકારી શાળામાં અભ્યાસ કરતો હતો. વન ડે એક દિવસ આઈ વેન્ટ ટુ સ્કૂલ વિથ 4 rupees ઇન માય પોકેટ, હું મારા ખિસ્સામાં 4 rupees લઈને સ્કૂલમાં જવા માટે નીકળ્યો. 4 rupees મેં શેના માટે લીધા? ટુ પે સ્કૂલ ફી, સ્કૂલની ફી ભરવા માટે. વેન આઈ ગોટ ધેર, અને હું જ્યારે ત્યાં પહોંચ્યો ત્યારે I found that the teacher who collected the fees, Master Ghulam Mohammad, was on leave. જે શિક્ષક અમારી ફીના રૂપિયા ઉઘરાવી રહ્યા છે તે આજે રજા ઉપર હતા, અને જેના કારણે સ્કૂલ છે ફીસ છે અમારી વુડ બી કલેક્ટેડ ધ નેક્સ્ટ ડે, પછીના દિવસથી ફી લેવાનું નક્કી કર્યું છે બીજા દિવસે. ઓલ થ્રુ ધ ડે ધ કોઈન સિમ્પલી સેટ ઇન માય પોકેટ, અને આખો દિવસ ચારે ચાર સિક્કા બિલકુલ અવાજ કરે વિના મારા પોકેટમાં પડી ગયા. બટ વન સ્કૂલ ગોટ ઓવર, અને જેવી સ્કૂલ પૂરી થઈ એન્ડ આઈ વોઝ ઓન માય વે, દે બિગેન ટુ સ્લીપ. વે એટલે હું ઘેર જવા માટે મારા રસ્તે ચાલતો હતો ત્યારે પહેલાં સિક્કો આવે એ બોલવાની શરૂઆત કરી. ઓલ રાઈટ કોઈન્સ ડોન્ટ ટોક, કે બરાબર છે સિક્કાઓ અમે ખરેખર બોલતા નથી. ઝિંગલ ઓર ગો ખનક ખનક, તેઓ માત્ર અવાજ કરે છે. બટ ધેટ ડે ધે એકચ્યુઅલી સ્પોક, પરંતુ આ દિવસે તો તેઓ ખરેખર જાણે બોલવા લાગ્યા. વન પોઈન્ટ સે, વોટ આર યુ થિંકિંગ અબાઉટ ધોઝ ફ્રેશ હોટ જલેબી, એ જણે તો કહ્યું ત્યાં જે તાજી જલેબી છે એના વિશે તમને શું વિચાર આવે છે? જલેબી આર મેન ટુ બી ઇટન એન્ડ ઓનલી ધોઝ વિથ મની ઇન ધેર પોકેટ કેન ઈટ ધેમ. જલેબી એટલે ખાવાની વસ્તુ છે, અને ખાવાની વસ્તુ તારા પોકેટમાં જે રૂપિયા રહ્યા છે તેનાથી તું તેને ખરીદી શકે છે. લુક હિયર યોર 4 rupees આઈ સેડ ટુ ધેમ, મેં પેલા કહ્યું આ તરફ જુઓ ચાર ચાર સિક્કાઓને, કહ્યું બોલશો નહીં, આઈ એમ એ ગુડ બોય, હું એક સારામાં સારો છોકરો છું. ડોન્ટ મિસગાઈડ મી, તમે મને એક ખરાબ રસ્તે ના લઈ જાઓ અથવા ખોટું ના શીખવાડશો. ઓર ઇટ વોન્ટ બી ગુડ ફોર યુ, અને કદાચ જો તે થઈ ગયું તો તે તમારા માટે પણ સારું નથી. બી સાઇડ્સ યુ આર માય ફીસ મની, કારણ કે તમે ચારે ચાર છો એ મારા ફીના રૂપિયા છો. ઇફ આઈ સ્પેન્ડ યુ ટુડે, માની લો કે મેં તમને ચારે ચાર રૂપિયાને આજે જલેબી ખાવામાં વાપરી નાખ્યા, તો હું આવતીકાલે સ્કૂલમાં જઈને મારા શિક્ષકને મારો ચહેરો કઈ રીતે બતાવીશ કે મેં પૈસા વાપરી નાખ્યા છે? કારણ કે હું તો વચ્ચે ફસાઈ જઈશ, ના શિક્ષકને ચહેરો બતાવી શકું એટલે સ્કૂલમાં ના જઈ શકું, અને મારા પેરેન્ટ્સ જોડે ઘેર જઈને ફરીથી રૂપિયા પણ ના માગી શકું. કારણ કે ખબર છે કે એકવાર આપેલા રૂપિયા તમે વાપરી નાખો તો પેરેન્ટ્સ કેવી રીતે ભેગા કરતા હોય છે અને કેટલું
આયોજન કરીને એ ગોઠવણી કરતા હોય છે કે આ પૈસા સ્કૂલમાં આપીશું જેથી રિફ્યુ ભરાઈ જાય, આપણું ઘરનું કામ થાય અને તમે પૈસા વાપરી નાખો કે વેડફી નાખો તો શું થાય એ તમારા ઉપર વિતે છે. ઇફ આઈ સ્પેન્ડ યુ ટુડે દેન હાઉ સેલ આઈ સો માય પેજ ટુ માસ્ટર ગુલામ મોહમ્મદ ઇન સ્કૂલ ટુ મોરો. જો આજે હું આ 4000 રૂપિયા વાપરીશ તો આવતીકાલે હું સ્કૂલમાં જઈને મારો ચહેરો માસ્ટર ગુલામ મોહમ્મદને બતાવી શકીશ નહીં. નેક્સ્ટ પેરેગ્રાફ, ધ કોઇન્સ ટેસ્ટ લાઈક, સિક્કાઓને આ વસ્તુ ગમતી નથી. વોટ આઈ હેડ કે જે હું બોલે તે નથી સ્વીકારતા. ઓલ ઓફ ધેમ બિગેન ટુ સ્પીક એટ ધ સેમ ટાઈમ, જેના કારણે ચારે ચાર સિક્કા એક સાથે બોલવા લાગ્યા. ધેર વોઝ સચ અ ક્લેમર ધેટ પાસર બાય ઇન ધ બાજાર સ્ટેડ એટ મી ઇન માય પોકેટ. હવે ચાર જણા એક સાથે બોલે એટલે કેટલો અવાજ થાય? તો ચારે ચાર સિક્કાઓ એક સાથે બોલવા લાગે, જેનાથી બજારમાં મારા પોકેટમાં અવાજ થવા લાગ્યો. શું થવા લાગ્યો? અવાજ. ક્લેમર એટલે લાઉડ નોઈઝ. ક્લેમર એટલે લાઉડ નોઈઝ. લાઉડ એટલે મોટો અને નોઈઝ એટલે અવાજ, મોટો અવાજ થવા લાગ્યો. ક્યાં તો એના પોકેટમાં. ધેટ પાસર બાય, પાસર બાય એટલે આપણી બાજુમાંથી જે વ્યક્તિ પસાર થાય ને એને પાસર બાય કહેવાય. ઇન ધ બજાર, બજારમાંથી જે પણ મારી બાજુમાંથી જાય એ બધા જ સ્ટેર એટ મી, એ મારી તરફ જુએ અને પછી મારા પોકેટ તરફ જુએ. તો સ્ટેર એટલે તાકીને જોવો. કેટલાક લોકો સ્ટેરની જગ્યાએ છે સ્ટાર્ટ પણ કરી નાખતા હોય છે. તાકી તાકીને બધા મારી સામે જોઈ રહ્યા હતા. આઈ ગ્રેબડ ઓલ ફોર ઓફ ધેમ એન્ડ હેલ્ડ ધેમ ટાઇટલી ઇન માય ફિસ્ટ. ત્યાર પછી મેં તે ચારે ચારને ગ્રેબડ એટલે કોટ ટાઇટલી એકદમ પકડી રાખે કે જેથી અવાજ ના કરે. ત્યાંનું દુકાન કોટ ચારે ચાર સિક્કાઓને પકડી રાખે કે જેથી બિલકુલ અવાજ કરવાનું બંધ કરી દે. અને કેવી રીતે ટાઈટલી એકદમ ફિટ પકડી રાખ્યા. એન્ડ ધેન ધે મેડ સાયલન્ટ, જેથી તે લોકો બોલતા બંધ થઈ ગયા. બટ આફ્ટર ટેકિંગ અ ફ્યુ સ્ટેપ્સ, પણ અમે થોડા પગલાં આગળ ચાલ્યો ને પછી મેં એની પકડ થોડી ઢીલી કરી નાખી. આઈ લૂઝન માય ગ્રીપ એટલે મારી પકડ. પછી મેં મારી પકડ છે ને ઢીલી કરી દીધી. સિક્કાઓને ક્યાં પકડ્યા હતા? ફિસ્ટ એટલે મુઠ્ઠી, FIST ફિસ્ટ એટલે મુઠ્ઠીમાં પકડી રાખે એકદમ ફિટ. તો ફિસ્ટ એટલે મુઠ્ઠી. મેં મારી મુઠ્ઠીમાં એકદમ ફિટ પકડાય અને પછી મેં એને ઢીલે કરી મારી મુઠ્ઠીને ગ્રીપ એટલે પકડને ઇમિડિયેટલી અને તરત જ. ધ ઓલ્ડેસ્ટ કોઈન્સ છે, ઓલ્ડેસ્ટ એટલે સિક્કામાં કંઈ ગરડો તો ના હોય સિક્કો, પરંતુ જે સૌથી પહેલાં છપાયેલો છે એવો સિક્કો, તેમાં ચારમાંથી જે સૌથી જૂનો હતો છપાયેલો એ સિક્કો બોલી ઉઠ્યો. ટેલ મી હોનેસ્ટલી નાઉ, તું મને પ્રામાણિકતાથી જવાબ આપ. ડોન્ટ યુ ફીલ લાઈક ઇટિંગ ધોઝ હોટ હોટ જલેબી? શું તને પેલી ગરમ ગરમ જલેબી ખાવાનું મન નથી થતું? એન્ડ ધેન યુ ઇફ યુ સ્પેન્ડ અસ ફોર ટુડે, માની લે કે તે અમને 4000 રૂપિયાઓને આજે વાપરી નાખે. વોન્ટ યુ ગેટ ધ સ્કોલરશીપ મની ટુમોરો? શું તને આવતીકાલે સ્કોલરશીપના રૂપિયા મળવાના નથી? સ્વીટ્સ વિથ ધ ફીઝ મની, ફી વિથ ધ સ્કોલરશીપ મની. આવું એક સૂત્ર બનાવી દે છે કે આજે તું મીઠાઈ ખા અને એ મીઠાઈ સ્કૂલના રૂપિયાથી ખાઈ લે, આવતીકાલે તો સ્કૂલની ફી છે ને એ તું અમારી સ્કોલરશીપ મળે એનાથી ભરી દે છે. એમ કરીને એ છોકરાને જલેબી ખાવા માટે થોડી પ્રેરણા આપે છે અને છોકરો પણ ખુશમાં આવીને છેલ્લે પૈસા વાપરે છે. પહેલાં તો ના પાડે છે પણ છેલ્લે છેલ્લે વારંવાર કહેવાથી સ્વીકારી લે છે. આ પકડો ફરીથી જોઈએ છે. ધ કોઇન્સ ડિસલાઈક્ડ વોટ આઈ હેડ સે, પહેલાં તો મેં બધાને બોલતા બંધ કરે તો સિક્કાઓમાંથી કોઈને પણ નથી કરતો. ઓલ ઓફ ધેમ બિગેન ટુ સ્પીક એટ ધ સેમ ટાઈમ, સેમ ટાઈમ એટલે એક જ સમય.
અને બિગેન એટલે શરૂ કરવાનું, સ્પીક એટલે બોલવાનું, જ્યારે ચાર સિક્કા એક સાથે બોલવાનું શરૂઆત કરજો. દેર વોઝ સચ અ ક્લેમર, જેના કારણે મારા પોકેટમાં જે સિક્કા હતા ને એમાં થોડો ક્લેમર એટલે અવાજ થયો મોટો. ધેટ પાસર બાય ઇન ધ બજાર, બજાર એટલે જ્યાં બધી વસ્તુઓ મળે છે, એને સ્કૂલે જવા માટે પોતાના ઘરેથી સ્કૂલે જવા બજારમાંથી પસાર થવું પડતું હોય છે. તો એ બજારમાંથી મારી બાજુમાંથી પસાર જે પણ પાસર થતા હતા, પાસ થતા હતા, તે દરેક જણ મારી સામું જોવે પહેલાં અને પછી મારા પોકેટ સામું જોયા પડે. આઈ ગ્રેબડ ઓલ ફોર ઓફ ધેમ, અને મેં જ્યારે જ્યારે ફીટ પકડી રાખ્યા. એન્ડ હેલ્પ ધેમ ટાઈટ ઇન માય ફીટ, પછી મેં મારી મુઠ્ઠીમાં ટાઈટ કરી દીધા ચારે ચારને. એન્ડ ધેન ધે વેર સાઇલન્ટ, પછી ચારે ચાર બોલતા બંધ થઈ ગયા. બટ આફ્ટર ટેકિંગ અ ફ્યુ સ્ટેપ્સ, ટેક એટલે લેવું, તો ટેકિંગનું ગુટકા શું થશે, ટેક ટુ ટેકન. ત્યાર પછી મારા થોડાક સ્ટેપ લીધા પછી ચારે ચાર સિક્કાઓને મેં મારી પકડમાંથી થોડાક ઢીલા કર્યા, લૂઝન્ડ એટલે ઢીલા કર્યા. આઈ લૂઝન્ડ માય ગ્રીપ, પછી મેં મારી પકડ ઢીલી કરી. ઇમિડિયેટલી ધ ઓલ્ડેસ્ટ કોઈન સેડ, અને તરત જ જૂનો સિક્કો છે ને બોલવાની શરૂઆત કરે છે. ટેલ મી ઓનેસ્ટલી નાઉ, ડોન્ટ યુ ફીલ લાઈક ઇટિંગ ધોઝ હોટ હોટ જલેબીસ, મને સાચું કે જે પ્રામાણિકતાથી, શું તને આ ગરમ જલેબી ખાવાનું મન નથી થતું? એન્ડ ધેન ઇફ યુ સ્પેન્ડ અસ ફોર ટુડે, મારી લઈને તે અમને ચારે ચાર રૂપિયાને આજે વાપરી નાખ્યા. વોન્ટ યુ ગેટ ધ સ્કોલરશીપ મની ટુમોરો, આવતીકાલે તને સ્કોલરશીપ નથી મળવાની. સ્વીટ્સ વિથ ધ ફીઝ મની, ફીઝ વિથ ધ સ્કોલરશીપ મની, અને તને પણ ખબર છે કે મીઠાઈ છે તું તારી ફીના રૂપિયાની ખાઈ લે, અને આવતીકાલે તારી ફીઝ છે તું સ્કોલરશીપના રૂપિયાથી ભરી દે છે, કે જેથી તારું પણ કામ સચવાઈ રહે અને જલેબી ખાવાનું પણ કામ પૂર્ણ થઈ જાય. હવે જેટલા શબ્દો આપણે લખેલા છે એ જોઈએ છે. તે પહેલાં અહીં એક ક્રિયાપદ છે ટેક, ટુક, અને બુક ગુજરાતી ફસે ટેકન, બધાનો ગુજરાતી ફસે લે ટેકન લે. હવે આપણે આગળ જોઈએ છે તે પહેલાં બોર્ડમાં લખેલા બધા શબ્દો સમજી લઈએ. બ્લેક બકની અંદર રીટ ટુ છે ઓ જલેબીસ, જેના પહેલો શબ્દ છે લીવ એટલે રજા ઉપર રહેવું, મિસગાઈડ એટલે કોઈને ઘેર રસ્તે દોરાવવું અથવા ખોટું કંઈ શીખવાડવું, સ્પેન્ડ એટલે વાપરી નાખવું, ક્લેમર એટલે લાઉડ નોઇઝ મોટો અવાજ, ટુ સ્ટેર એટલે તાકીને જોવું, ગ્રેબડ એટલે કોટ ટાઈટ એકદમ ફિટ કોઈને પકડી રાખો જેને કહેવાય છે ગ્રેબડ, એટલે ફિસ્ટ એટલે મોટે. ક્રિયાપદો જોઈએ છે વિબન, વિખું અને વિખરે. Go, went, gone. Go, went, gone. Go, went, gone. Sit, sat, sat. Sit, sat, sat. Sit, sat, sat. Begin, began, begun. Begin, began, begun. Begin, began, begun. Speak, spoke, spoken. Speak, spoke, spoken. Speak, spoke, spoken. Catch, caught, caught. Catch, caught, caught. Catch, caught, caught. Take, took, taken. Take, took, taken. Take, took, taken. ત્યાર પછી આપણે હવે આગળ જોઈએ છે સ્ટોરીમાં કે સિક્કાઓ બાળકને ગેર રસ્તે દોરી જાય છે, બાળક પણ તૈયાર થઈ ગયું છે હવે પૈસા વાપરવા માટે, હવે શું થાય છે જોઈએ છે. What you are saying isn't right, I replied. છોકરો કહે છે કે તમે બધા શું કહી રહ્યા છે સાચું થોડું છે કે. But it isn't that wrong either, either. કે છે પણ હું તમે કહ્યું છે એમાંથી કંઈ જ ખોટું કરવાનું નથી. Listen, I am not a common sort of boy. Common એટલે બધા સરખા હોય તેવી રીતે, હું સાદો છોકરો નથી. અને સોર્ટનું બીજો મિનિંગ શું થાય ઇંગ્લિશમાં ટાઈપ, ટાઈપ એટલે પ્રકારનો. હું એક સાદા પ્રકારનો છોકરો નથી, તમે જેમ કહેશો હું મારી લઈશ. ધ કોઈન્સ આર ગુડ, અને સિક્કાઓ સામે દલીલો કરવા લાગ્યા. બટ ધે ધોઝ જલેબીસ આર નો કોમન સોર્ટ ઓફ જલેબીસ આઈધર, સિક્કાઓ શું કહે છે જેમ તું સામાન્ય કે સાદો છોકરો નથી, એમાં જલેબી પણ એક સામાન્ય જલેબી નથી, કે બધા કરતા અલગ અલગ જ છે. ધે આર ક્રિસ્પ ફ્રેશ એન્ડ ફૂલ ઓફ સ્વીટ સિરપ, તે એકદમ ગરમ ગરમ છે, તાજી છે, વળાંકવાળી છે, ગુજરાવાળી છે અને બહુ જ મધુર જલેબી છે.
પોઈન્ટ્સ વેર સો કીન ઓન બીંગ સ્પેન્ટ ધેર ડે. અને એ દિવસે તો જાણે સિક્કા તૈયાર થઈ ગયા છે કે તું અમને વાપરી ના, અને એ સાથેની સાથે દલીલો જ કરી રહ્યા છે. ધે કેપ્ટ અપ ધેર એ ટેમ્પર, અને પોતાની વાતને તેઓ પકડી રહ્યા છે. હી કેપ્ટ સિક્કાઓ વપરાવા જ રહેલા છે અને પેલા છોકરાને તૈયાર કરે છે, તો ગમે તે કર પણ વાપર અને જલેબી ખાઈ લે. અને છેલ્લે છોકરો તૈયાર થઈ જાય છે. ફાઇનલી આઈ રશ્ડ ટુ ધ સ્ટોપ. ફાઇનલી એટલે અંતે, રશ્ડ એટલે દોડવું. અંતે હું જે સ્વીટ વેચે છે એ દુકાન તરફ દોડે. ટેરિફાઈડ, પાછું ગભરાતા ગભરાતા આઈ વોઝ, બટ ક્વિકલી આઈ ટોલ્ડ ધ હલવાઈ. તેમ છતાં ઝડપથી મેં હિંમત ભેગી કરીને પેલા હલવાઈ એટલે મીઠાઈ વેચે છે તેને કહ્યું, ટુ વેઇટ અ હોલ રૂપી વર્થ ઓફ જલેબીસ. અ હોલ રૂપી એટલે એક રૂપિયાની વાત કરે છે. આમાંથી એક આખા રૂપિયાની મને જલેબી આ, તમે વિચારો સ્કૂલની ફી 4 રૂપિયાની, તો 1 રૂપિયાની તો કેટલી બધી એને જલેબી મળશે. ધ હલવાઈ ઓપન્ડ આપે હોલ ન્યૂઝપેપર. ત્યાર પછી હલવાઈ પેલો કહે છે ને 1 રૂપિયાની જલેબી આપો, તો તેની સામે હલવાઈ પણ છે ને આખું એક મોટું ન્યૂઝપેપર ખુલ્લું કરી દે છે. એન્ડ હિપડ પાઇલ ઓફ જલેબીસ ઓન ઇટ. હિપ એટલે ઢગલો કરવો. ત્યાર પછી તેની ઉપર જલેબીનો સીધો ઢગલો કરે છે કે 1 રૂપિયામાં તો આખું ન્યૂઝપેપર ભરીને તેને જલેબી મળે છે. હિપ એટલે ઢગલો કરવો, હિપ એટલે ઢગલો. આટલું આપણે ફરીથી પણ જોઈ લઈએ છીએ. તો જુઓ, વોટ યુ આર સેઈંગ ઇઝ અન્ટ રાઈટ, કે છે પેલા સિક્કાઓને કે છે, શું તમે કંઈ ખોટું નથી કરતા, બટ ઇટ ઇઝ નોટ ધેટ રોંગ આઈધર, પણ હું કંઈ એવું ખોટું થવા દઈશ નહીં અથવા તો નહીં જ કરું ખોટું. લિસન એટલે સાંભળ. આઈ એમ નોટ એ કોમન સોર્ટ ઓફ બોય, હું એક સામાન્ય છોકરો નથી. ધ પોઈન્ટ આર્ગ્યુમેન્ટ હોય એમના ઉપરથી આર્ગ્યુ શબ્દ, આર્ગ્યુ છે એટલે દલીલ કરે, અને સિક્કાઓ વારંવાર તેની સામે દલીલ કરે છે. બટ ધેન, તો પછી, ધોઝ જલેબીઝ આર નો કોમન સોર્ટ ઓફ જલેબીઝ, અને જેમ તું સારો કે સામાન્ય નથી તેમ આ જલેબી પણ એક સાદી કે સામાન્ય જલેબી જ નથી. ધે આર ક્રિસ્પ ફ્રેશ એન્ડ ફૂલ ઓફ સ્વીટ સિરપ, તે એકદમ તાજી તાજી છે, ગરમ ગરમ જલેબી છે અને સિરપથી સંપૂર્ણ ભરેલી છે. ધ પોઈન્ટ્સ વેર સો કીન ઓન બીંગ સ્પેન્ટ ધેટ ડે. મારી લોકો સિક્કા તો એ દિવસે જાણે વપરાઈ જવા તૈયાર થઈને બેઠા છે. ધે કેપ્ટ અપ ધેર એટેમ્પ્ટ, અને પોતાની વાતને તેઓ મજબૂતતાથી પકડી રાખે છે અને છોકરાને તૈયાર કરે છે પૈસા વાપરવા માટે. ફાઇનલી આઈ રશ્ડ ટુ ધ સ્ટોર, અને અંતે હું એક દુકાન તરફ દોડું છું. ટેરિફાઈડ, ગભરાતા ગભરાતા આઈ વોઝ, ટેરિફાઈડ આઈ વોઝ એટલે હું ગભરાતા ગભરાતા દોડું છું. બટ ક્વિકલી આઈ ટોલ ધ હલવાઈ, અને તેમ છતાં છેલ્લે અંતે જઈને હલવાઈને કહું છું, ટુ વેટ અ હોલ રૂપી વર્થ ઓફ જલેબી, 1 રૂપિયાની કિંમતની જેટલી પણ જલેબી આવે ને તેનું તમે મને વજન કરીને આપો. ધ હલવાઈ ઓપન્ડ અપ એ હોલ ન્યૂઝપેપર, અને હલવાઈ જે છે તે પોતે એક મોટું ન્યૂઝપેપર છે ને એને ખોલી નાખે છે. એન્ડ હિપડ અ પાઇલ ઓફ જલેબીઝ ઓન ઇટ, અને તેની ઉપર જલેબી હોય એ બધી જલેબીનો ઢગલો કરી નાખે છે. અને આટલે સુધી આપણે આ વિડીયોમાં જોઈએ છે. હવે ગામડામાં તમે સમજી શકો છો કે જે દુકાન છે બરાબર એ હોસ્પિટલમાં આવી છે, વચ્ચે છે, બાળકનું ઘર છે અને તેની વચ્ચે એક માર્કેટ છે અને માર્કેટની અંદર વચ્ચે દુકાન આવેલી છે. હવે નાનું એવું ગામ હોય ને તો તમને બજારમાં ફરતા કે કેટલાય લોકો હોય તમને જોઈ પણ જાય, એટલે તમે પૈસા વાપરો છો અને કોઈ જોઈ જશે અને તમારા ઘેર જઈને તમારા પેરેન્ટ્સને કહી દેશે તો તમને ડર લાગે. માટે છોકરો શું કરશે, જલેબી લઈને પછી સંતાઈને ખૂણામાં રહીને બધી જલેબી ખાય છે. અને બીજું ગામડામાં કેવું હોય, એક જ સ્કૂલ હોય જેથી આજુબાજુમાં રહેતા બધા બાળકો એક જ સ્કૂલમાં ભણવા જતા હોય, એટલે ઘેરથી નીકળવાનું જોડે, સ્કૂલેથી પાછા ઘેર જોડે આવવાનું, એટલે આ છોકરાઓ બધા જોડે જાય તો પેલો છોકરો પણ જોડે સ્કૂલે તો જવાનો છે. પછી જલેબી ખાઈને શું કરે છે, બેલ ના પડે ને સ્કૂલનો, સ્કૂલનો બેલ સંભળાતો હોય માર્કેટમાં, તો બેલ પડે એટલે પોતાના હાથ બધું ધોઈને પાછું માર્કેટમાં આવીને ઊભું રહેવાનું. અને જેવા પેલા છોકરાઓ તેની ઘરની બાજુમાં રહે છે એ લોકો આવતા હોય ને એમની સાથે ખોળામાં વળી જવાનું અને પછી ઘેર જવાનું, એટલે
તમારા પેરેન્ટ્સને, છોકરાના પેરેન્ટ્સને પણ એવું લાગે છોકરો સીધો સ્કૂલેથી આવી રહ્યો છે અને જેમ કે ભૂખ્યો થયો હશે, એને ભૂખ લાગી હશે, એવી રીતે ખાવાનું આપે છે અને કશું પૂછતા નથી. પણ હકીકતમાં છોકરો તો છે ને જલેબી ખાઈને આવે છે, જેનાથી એને તો સંતોષ છે પણ આજુબાજુમાં કે એના પેરેન્ટ્સને કોઈને બિલકુલ પણ ખબર પડવા દેતો નથી, સ્કૂલમાં પણ કોઈને ખબર નથી. આ તો જ્યારે એને છેલ્લે અંતમાં પેલું જીવડું જોવે છે અળસિયા જેવું, એને ગભરાઈ જાય છે, ત્યારે સ્કૂલમાંથી પછી નોંધ આવે છે, મેસેજ આવે છે. ગામડામાં તો મેસેજ છોકરાઓનો કોઈ ની બાજુમાં, તો એ છોકરો જઈને કહી આવે કે આ છોકરો આટલા દિવસથી સ્કૂલમાં જ નથી આવતો, ત્યારે પેરેન્ટ્સને ખબર પડે છે કે આ છોકરો જાય છે ક્યાં. એ યુનિફોર્મ પહેરીને સ્કૂલમાંથી નીકળવાનું પણ સ્કૂલે પહોંચવાનું નહીં, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અહીંયાથી આ વિડીયો એકવાર ફરીથી બધા જોઈ લેજો.